હેલો ફ્રેન્ડ્સ, નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે ઉનાળાની ગરમીમાં ગુણકારી અને ઠંડક આપતું કાચી કેરીનું શરબત બનાવીશું। આ શરબત બનાવવામાં આપણે ખાંડનો ઉપયોગ ના કરતા ગોળ ઉમેરીશું, જેથી એ વધારે ગુણકારી બને। આ શરબતને એકવાર બનાવી તમે 20 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને લાઈક કરજો અને નિરાલીસ કિચનની ચેનલને સબસ્ક્રાઇબ કરજો। તો ચાલો આજની મજેદાર રેસિપી શરૂ કરીએ। તો એના માટે મેં અહીં અત્યારે 500 ગ્રામ તોતાપુરી કેરી લીધી છે। તમે કોઈ પણ કેરી લઈ શકો છો, પણ રાજાપુરી કેરી સ્વાદે વધારે ખાટી હોય છે અને એમાં રેસા પણ વધારે હોય છે, અને તોતાપુરી કેરી સ્વાદે ઓછી ખાટી હોવાથી તમારે ખાંડ અથવા ગોળની જરૂર પણ ઓછી પડશે। તો હવે આ ધોયેલી કેરીને આપણે પહેલાં ઉપરનો ભાગ આ રીતે કટ કરી લઈશું અને પીલરથી છોલી લઈશું। તો બંને કેરી મેં છોલી લીધી છે। હવે આપણે એના કટકા કરી લેવાના છે। ગોટલીનો ભાગ પણ આપણે કાઢી લેવાનો છે અને બંને કેરીના આ રીતે કટકા કરી લઈશું। હવે આ કેરીના ટુકડાને આપણે પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું। તો બધા ટુકડાને આપણે પ્રેશર કુકરમાં ઉમેરી દેવાના છે અને એમાં 2 કપ ભરીને પાણી ઉમેરી દેવાનું છે। એટલું ધ્યાન રાખવાનું છે કે પાણી આપણે વધારે અત્યારે નથી ઉમેરવાનું। હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર એની 2 વિસલ થવા દઈશું। જો તમે રાજાપુરી કેરી લેવાના હોય તો તમારે એની 4 વિસલ કરી લેવાની। હવે કુકરનું પ્રેશર એની મેળે જ રિલીઝ થઈ ગયું છે, તો આપણે ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી કેરી બફાઈ ગઈ છે। હવે આપણે એમાં 1 કપ ઝીણો સમારેલો ગોળ ઉમેરી દઈશું। કેરી ખાટી હોય એ પ્રમાણે તમે ગોળનું પ્રમાણ પ્લસ માઇનસ કરી શકો છો। અત્યારે મેં અહીં 1 કપ ગોળ ઉમેર્યો છે। ગોળને આ રીતે ઝીણો સમારીને ઉમેરવાથી ગોળ જલ્દી ઓગળી જાય છે અને કેરી આપણી એકદમ ગરમ છે એટલે જલ્દી ઓગળી જશે। સારી રીતે મિક્સ કરી લઈશું અને ગોળને ઓગાળી લઈશું। તમે જોઈ શકો છો કે ગોળ કેરી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે। વજનમાં મેં અત્યારે 150 ગ્રામ જેટલો ગોળ ઉમેર્યો છે। આ મિશ્રણને તમારે અત્યારે ટેસ્ટ કરી લેવાનું। બહુ ખાટું પણ ના હોવું જોઈએ અને બહુ ગળ્યું પણ ના હોવું જોઈએ। જો તમને ખટાશ વધારે લાગતી હોય તો આ ટાઈમે તમે બીજો થોડો ગોળ ઉમેરી શકો છો। હવે થોડું ઠંડુ થાય એટલે આપણે એને મિક્સર જારમાં ઉમેરી લઈશું અને જારનું ઢાંકણ બંધ કરી અને એને ગ્રાઇન્ડ કરી લઈશું। અહીં તમારે વધારે ડાર્ક કલરનો ગોળ નહીં લેવાનો, એનાથી શરબતનો કલર વધારે શ્યામ થઈ જશે। તો તમે જોઈ શકો છો કે કેરીના બધા જ પીસ એકદમ સરસ ગ્રાઇન્ડ થઈને આ રીતની એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ છે। આ શરબતને તમે મસાલા સાથે પણ બનાવી શકો છો, પણ આ શરબતને વધારે રિફ્રેશિંગ બનાવવા માટે આપણે એમાં થોડા ફુદીનાના પાન એડ કરીશું। અહીંયા તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે ફુદીનાના પાન વધારે નહીં ઉમેરવાના, નહીં તો શરબતમાં ફુદીનાનો સ્વાદ વધારે અને કેરીનો સ્વાદ ઓછો આવશે। તો ફુદીનાના પાન ઉમેરીને મેં ગ્રાઇન્ડ કરી લીધું છે। હવે એમાં 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર, અડધી ટીસ્પૂન સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું। અને તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ એકદમ સરસ ગ્રાઇન્ડ થઈને એકરસ થઈ ગઈ છે। હવે આપણે આ શરબતને ગાળી લઈશું। તો આ રીતે એક સ્ટ્રેનરમાં બધા શરબતને મેં ઉમેરી લીધું અને સ્પેચ્યુલાથી ઘસીને આ રીતે બધું શરબત ગાળી લઈશું। હવે આપણે આ શરબતને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું, જેથી આપણે એને સરખી રીતે મિક્સ કરી શકીએ। તો ફ્રેન્ડ્સ, કાચી કેરીનું શરબત તો અત્યારે આપણું તૈયાર થઈ ગયું છે। હવે તેને બજાર જેવો કલર આપવા માટે એમાં 1 મગના દાણા જેટલો ગ્રીન ફૂડ કલર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું સારી રીતે। ફૂડ કલર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે, તમને ના ગમતો હોય તો નહીં ઉમેરવાનો। તો ફ્રેન્ડ્સ, ઘરે એકદમ સહેલી રીતથી પરફેક્ટ માપ સાથે આપણી કાચી કેરીનું ખાટું મીઠું શરબત બનીને તૈયાર થઈ ગયું છે। હવે આ શરબત એકદમ ઠંડુ થઈ જાય પછી લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે આપણે એને કાચની બોટલમાં ભરી લઈશું અને બોટલમાં ભરીને આપણા બોટલને ફ્રીઝમાં મૂકી દઈશું। પછી જ્યારે તમને શરબત પીવાનું મન થાય અથવા તો કોઈ ગેસ્ટ આવે ત્યારે એમાંથી 4 મોટી ચમચી શરબત ઉમેરી અને બીજું પાણી એડ કરીને તમે એનું શરબત બનાવી શકો છો। અને જો તમારે શરબતને લાંબા સમય સુધી સાચવવું હોય તો તમે એને ડીપ ફ્રીઝમાં પણ મૂકી શકો છો। હવે આ શરબતને સર્વ કરતાં પહેલાં આપણે એક પ્લેટમાં 1 ચમચી મીઠું અને 1 ચમચી લાલ કાશ્મીરી મરચું ઉમેરી મિક્સ કરી લઈશું। હવે મીઠું અને મરચું બરાબર મિક્સ થઈ ગયું છે, તો કાચની ઉપરની બોર્ડર પર આપણે લીંબુ ઘસી અને મીઠા મરચાંને ગ્લાસની બોર્ડર પર કોટ કરી લેવાનું
આ રીતે ફેરવીને આપણે મીઠા મરચાંથી બોર્ડરને કોટ કરી લેવાની. આમ કરવાથી તમે જ્યારે શરબત પીશો ત્યારે એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે અને લુકમાં પણ બહુ સરસ લાગશે. હવે મોકટેલની જેમ તૈયાર કરેલા સર્વિંગ ગ્લાસમાં પહેલાં આપણે આઈસ ક્યુબ ઉમેરી દઈશું. હવે એમાં 3 મોટી ચમચી જેટલું કાચી કેરીનું શરબત ઉમેરી લઈએ. હવે આપણે એમાં એકદમ ઠંડુ પાણી ઉમેરવાનું છે અને બસ પછી શરબતને પાણી સાથે એકદમ સરસ મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણું એકદમ રિફ્રેશિંગ અને ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવે એવું કાચી કેરીનું ઠંડુ શરબત બનીને તૈયાર થઈ ગયું છે. તો ઘરે એકદમ પરફેક્ટ માપ સાથે કાચી કેરીનું આ શરબત તમે એકવાર બનાવશો તો બજારનું શરબત ક્યારેય નહીં લાવવું પડે. તો આ ઉનાળાની સિઝનમાં આ કાચી કેરીના શરબતની રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. અને જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વધારેમાં વધારે શેર કરજો. અને આવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.